નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડિજિટલ વિદ્યાલય યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે। મિત્રો, આજે આપણે ધોરણ 10 ના ગુજરાતીના ચેપ્ટર 1 એટલે કે જે વૈષ્ણવજન પદ આપેલું છે નરસિંહ મહેતાનું, એના વિશે આપણે ચર્ચા કરવાના છે। તો વૈષ્ણવજન જે પદ છે તો એ કોણે લખ્યું છે? તો કે નરસિંહ મહેતાએ લખેલું છે। તો નરસિંહ મહેતા વિશે આપણે જાણવું જરૂરી છે, કારણ કે તમારું જે પેપર હોય છે એમાં જે પદ જે ચેપ્ટર આપેલું છે એની પ્રસ્તાવના હોય છે, એમાંથી ઘણીવાર સવાલો પૂછાતા હોય છે। તો નરસિંહ મહેતા છે તો એ 15મી સદીમાં ભાવનગરના તળાજા ગામમાં જન્મ થાય છે। ત્યારબાદ એ કર્મભૂમિ તરીકે જુનાગઢને બનાવે છે, કારણ કે ભાવનગરથી એનો ભાઈ જે હોય છે એ જુનાગઢમાં કામ કરતો હોય છે, ત્યાં એ રહેવા જાય છે અને એને કર્મભૂમિ તરીકે જુનાગઢ બનાવે છે। ત્યારબાદ જુનાગઢમાં એને એક સામરસા નામનો પુત્ર અને કુંવરબાઈ નામની પુત્રીનો જન્મ થાય છે અને એના ભાભી સાથે એના ભાઈ સાથે રહેતો હોય છે। ત્યારે એના ભાભી છે એને મેણા મારતા હોય છે, કાંઈ કામે ન જતા એ રીતના એવા મેણા મારતા। મેણાના લીધે એ એક દિવસ ઘર છોડી અને ચાલ્યા જાય છે। ત્યારબાદ એ ભાવનગરના જે ગોપનાથ મંદિર છે ત્યાં જઈને રહે છે અને ત્યાં એને શિવનું જે મંદિર છે ત્યાં પૂજા કરે છે, ગોપનાથ મહાદેવના મંદિરમાં, અને ત્યાં તેને કૃષ્ણ લીલા એટલે કે જે કૃષ્ણની જે લીલા છે એનું ભાન થાય છે અને ત્યારબાદ એ ભક્તિ તરફ આગળ વધે છે। તો એને અલગ અલગ જે ચરિત્ર રચના ઘણા બધા પદો લખેલા છે, એમાંના જે ફેમસ પદો થયેલા છે જેમ કે સામરસાનો વિવાહ, મામેરું, મુંડી, શ્રાદ્ધ, એવા અલગ અલગ 1500 જેટલા એને પદ લખેલા છે। તેનાથી પણ ઉપરાંત એને ઉર્મી કાવ્યો અને એને આદિકવિ તરીકે પણ ઓળખવામાં આવે છે। ત્યારબાદ એને જે પદમાં જે જોઈએ તો ચાતુર્યો, હિંડોળના પદ, વસંતના પદ, કૃષ્ણલીલાના પદ, આવા ઇત્યાદિ ઘણા બધા પદો લખેલા છે। ત્યારબાદ તમારા પેપરમાં પૂછાઈ શકે એવા સવાલમાં આપણે જોઈએ તો કે નરસિંહ મહેતાનું જન્મ સ્થળ, તો કે જન્મભૂમિ એની કઈ? તો કે તળાજા, ભાવનગર જિલ્લાનું તળાજા ગામ। ત્યારબાદ તમને એવો સવાલ પણ પૂછી શકે કે એની કર્મભૂમિ કઈ હતી નરસિંહ મહેતાની? તો કર્મભૂમિ એની જુનાગઢ હતી। તો જે આપણે આપેલું છે ચેપ્ટર વૈષ્ણવજન, એના વિશે આપણે વાત કરીએ તો કે વૈષ્ણવજન એટલે શું? તો તમારું જે નામ છે એમાં જ કંઈક વસ્તુ કહેવા માંગે છે। વૈષ્ણવ, વૈષ્ણવ એટલે કે ભગવાન, અને જન એટલે માણસ। તો ભગવાનનો માણસ નરસિંહ મહેતાએ જે આ પદ લખેલું છે તેમાં એ ભગવાનનો માણસ એટલે કે સજ્જન માણસ કેવો હોય, એના ગુણ કેવા હોય, એના વિશે તમને આ પદમાં જાણવા મળે છે। તો આપણે એક એક લીટી વિશે થોડું વાંચતા જઈએ અને એના વિશે સમજતા જઈએ। તો પહેલી લીટી તમને શું આપેલી છે કે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીઠ પરાય જાણે રે, એટલે કે વૈષ્ણવજન આપણે કોને કહીએ કે બીજાનું જે દુઃખ છે એ એને ઓળખે અને એને બીજાના દુઃખમાં મદદ કરે એવો માણસ હોય। પછી બીજી પંક્તિ શું કહે છે કે પર દુઃખે ઉપકાર કરે તો એ મનનું અભિમાન આણે, બીજાને મદદ કરે તો એ ખોટું અભિમાન કરે નહીં। અત્યારના માણસો શું હોય કે જરા ગમતી મદદ કરી હોય તો અભિમાન કરતા, ખબર ને મેં તારી મદદ કરી, તો એ સજ્જન માણસ ન કરે। સજ્જન માણસ એને કહેવાય કે જે બીજાની મદદ કરે છતાંય ક્યારેય અભિમાન કરતો નથી। ત્યારબાદ શું કીધું છે કે સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કેની રે, કે આખા જે પૃથ્વી લોકમાં છે બધાને નમન કરે અને કોઈની નિંદા ન કરે। ત્યારબાદ છે વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે, એટલે કે વાણી ચારિત્ર્ય એનું નિશ્ચય હોય અને ક્યારેય કોઈ ખોટા એને ગુસ્સો ક્રોધ કોઈ ઉપર કરે નહીં। સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી પર સ્ત્રી જેને માત્રે, કે એની જે મોહ માયા ઈચ્છાનો ત્યાગ કર્યો અને જે બીજી સ્ત્રી હોય એને માતા સમજીને એ રહે। જીવા થકી અસત્ય ન બોલે, પરધન ન ઝાલે હાથ રે, કે એની જીભ છે તો એ ક્યારેય ખોટું ન બોલે અને બીજાનું ધન છે એમાં ક્યારેય એની વૃત્તિ બગાડે નહીં અને બીજાના ધનમાં ક્યારેય હાથ નાખે નહીં। મોહ માયા વ્યાપે નહીં તેને દ્રઢ વૈરાગ્ય જેના મનમાં રહે, ખોટી મોહ માયા કોઈ રાખતો નથી અને એનું જે વૈરાગ્ય જે એનું મન હોય હંમેશા નિશ્ચય રાખે છે। રામ નામ શું તાળી રે લાગી, સકળ તીરથ તેના મનમાં રહે, કે રામ નામની જેને ધૂન લાગી ગઈ હોય એને એનું જે ભગવાનનું જે મંદિર છે એ એનું શરીર જ એક મંદિર બની જાય છે। વણ લોભીને કપટ રહિત છે, કામ ક્રોધ નિવાર્યા રહે, કે જે લોભ વિનાનું એનું જીવન હોય અને કપટ એના મનમાં ક્યારે હોતો નથી। ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ 71 તાર્યા રહે, તો નરસૈયો એવું લખે છે કે આવા માણસને જો તમારે સંગત, આવા માણસને તમને દર્શન થઈ જાય તો તમારી 71 પેઢી છે એ તારી જાય છે। તો આ રીતનું નરસિંહ મહેતાનું એક પદ જે સજ્જન માણસ હોય અને એનામાં કેવા ગુણ હોય એના વિશે તમને લખેલું છે। અને આ ચેપ્ટર્સમાંથી ઘણા સવાલ તમને પેપર્સમાં અગાઉ પણ પૂછાયેલા છે, હવેના સમયમાં જે તમારું પેપર આવશે એમાં પણ
પૂછાશે. તો આ ચેપ્ટરને બહુ સરસ રીતના તમે એને સમજી લેશો તો તમારે ઈઝી થઈ જશે. અને ખાસ નરસિંહ મહેતાનું જન્મ સ્થળ અને આવા જે ઈઝી તમને કહી શકાય એવા ક્વેશ્ચન વારંવાર પૂછાતા હોય છે. ત્યારબાદ એના જે ટિપ્પણ, શબ્દ સમજૂતી અને તળપદા શબ્દો આપેલા છે એની આપણે થોડીક ચર્ચા. વિદ્યાર્થી મિત્રો, જે આપણે વૈષ્ણવજન પદ છે એમાં અમુક તમને ચોપડીમાં, ટેક્સ્ટ બુકમાં તમને અમુક સામાનાર્થી શબ્દો અને તળપદા શબ્દો આપેલા છે, જે વારંવાર જે તમારું પેપરનો જે વિભાગ સી હોય છે એમાં ક્વેશ્ચન તમને જોવા મળતા હોય છે આમાંથી, કે અમુક સવાલ તમને 1 માર્કનો એમાંથી પૂછાઈ શકે. તો એમાં મેં અહીંયા લખી દીધું છે, આપણે થોડુંક એને જો વાંચી દઈએ. કે જે પહેલો છે જન, આ જે શબ્દો છે એ બધા જે વૈષ્ણવજનનું જે પદ છે એમાં અલગ અલગ તમને આપેલા છે. તો ઘણાને આપણે ખબર ન હોય તો એ રીતના આપણે થોડીક એની ચર્ચા કરી લઈએ. જન એટલે શું થાય? તો કે માણસ, કોઈ માણસ હોય તો એને આપણે જન પણ કહી શકીએ છીએ. સકળ, સકળ એટલે કે બધું, સઘળું. ત્યારબાદ પીડ, આ શબ્દ આપણે ઘણાને ન ઓળખતા હોય. પીડ એટલે કે પીડા, દુઃખ, એને આપણે પીડ, જે નરસિંહ મહેતા જેના કાવ્ય આ પદમાં લખેલું છે કે પીડ, એનો મતલબ થાય છે દુઃખ. ત્યારબાદ છે પરાયું. પરાયું એટલે કે આપણે ઘણીવાર કહેતા હોય કે પરાયું એટલે કે પારકું, બીજાનું. એ જ રીતના તૃષ્ણા, આ શબ્દ પણ ઘણીવાર પેપરમાં પૂછાતો હોય છે કે તૃષ્ણાનો મતલબ ક્યાં, એ રીતના આખો ક્વેશ્ચન બનાવીને આવે તમને કે તૃષ્ણા એટલે શું. તો એમાં જવાબ આવશે લાલસા અથવા ઈચ્છા. ત્યારબાદ જનની, તો કે જન્મ આપનારી માતા, જનેતા. ત્યારબાદ જીવા, આ શબ્દમાં આપણે ઘણીવાર ગોટો થઈ જાય કે જીવા એટલે શું, તો કે જીવા એટલે જીવ, આપણી જે જીભ હોય એને જીવા કહેવામાં આવે છે. ત્યારબાદ તન, તન એટલે શરીર, દેહ. વણલોભી, તો વણલોભી એટલે લોભ વિનાનું. મિત્રો આ સવાલ ઘણી બધી વાર એક્ઝામમાં પૂછાઈ ગયો છે, તો આને તમે ખાસ યાદ રાખી લેજો. વણલોભી એટલે લોભ વિનાનું. ત્યારબાદ અમુક જે આપણું આ વૈષ્ણવજન છે એમાં તળપદા શબ્દો આપેલા. તળપદા એટલે કે ઘણા બધા ગામડાના જે વિસ્તાર હોય એમાં અલગ અલગ શબ્દો બોલાતા હોય. તો એમાં પહેલો જે શબ્દ આપેલો છે આણે. આણે એટલે કે લાવે, લાવે હોય તો એને ઘણીવાર આણે શબ્દ બોલતા હોય છે. ત્યારબાદ વાચ, વાચ એટલે વાણી. ત્યારબાદ કાચ, કાછડી, ચરિત્ર. આ શબ્દો ઘણા તમારે યાદ રાખવા પડશે, કારણ કે આ શબ્દો ઘણીવાર આપણી સાઈડમાં કદાચ યુઝ ન થતા હોય. ઘણા બધા ગામડાઓમાં, અંતરિયાળ ગામડાઓમાં અલગ અલગ શબ્દ બોલાતા હોય, એના વિશે આખું લખેલું છે. ત્યારબાદ ધન, તો ધન્ય અને ભાગશાળી. ધન એટલે આપણે પૈસા પણ સમજતા હોય, પણ અહીંયા જે ધન છે એટલે ધન્ય અને ભાગ્યશાળી, જે આપણું આ વૈષ્ણવજન છે એના આધાર ઉપર આ આપેલા છે. નવ એટલે ના, નહીં. ત્યારબાદ ભણે, આપણે ભણે એટલે શું કે આપણે વાંચવા ભણવાનું નથી, પણ ભણે એટલે કહે, બોલે. આ શબ્દ પણ તમને ઘણીવાર જોવા મળશે. આપણે જે આ પદ હતું એમાં કીધું જ છે કે છેલ્લું શું હતું કે ભણે નરસૈયો તેનું દર્શન કરતા. તો ભણે નરસૈયો એટલે કે ભણે એટલે કહે, કે નરસૈયો કહે છે કે તમે આનું દર્શન કરી લો તો તમારે 71 પેઢી તરી જાય. એ રીતનું અહીંયા આપેલું છે. ભણે એટલે કહે, બોલે. કેની એટલે કોઈની. તો મિત્રો આવી રીતના અલગ અલગ તળપદા શબ્દો, સામાનાર્થી શબ્દો જે તમારા પેપરમાં વારંવાર પૂછાતા હોય, તો મિત્રો એ ટેક્સ્ટ બુકમાંથી જે પૂછાતા હોય, ખોટા આડા આવડે તમે કોઈ રેફરન્સ બુક કે એ બધું તમે કરો અને એક્સ્ટ્રા તમે વાંચો અને એમાં તમારો ટાઈમ બગાડતા હો છો. પણ હકીકતમાં તમે જો ટેક્સ્ટ બુકમાં જે તમારું ચેપ્ટર વાઇઝ તમને જે પાછળ સામાનાર્થી શબ્દો, તળપદા શબ્દો, વિરુદ્ધાર્થી એ બધું આપેલું, તમે એને વ્યવસ્થિત એક તમારી નોટ્સ બનાવી લો અને એમાં લખી નાખો તો તમારે રિવિઝનમાં પણ ઝડપ થાય અને પેપરમાં તમે મેક્સિમમ માર્ક લઈ શકો. તો મિત્રો આશા રાખું છું કે તમને અમારો આ વિડીયો ગમ્યો હશે અને આવી જ રીતના ગુજરાતી ચેપ્ટર્સના બધા ચેપ્ટર્સને એક પછી એક આપણે વિડીયો લેક્ચર્સ દ્વારા સમજતા રહેશું. તો મિત્રો આવજો. જય હિન્દ, જય ભારત.